नमस्ते विद्यार्थी मित्रों, आपने पहलू चेप्टर अर्थशास्त्र यानी कि विषय प्रवेश विषय आप चर्चा कर अभ्यास यानी कि पूर्ण करें अपने यानी कि जे स्वाध्याय सवाल जवाबों से सवाल जवाब अपने नोटबुक में व्यवस्थित थी रह व्यवस्थित रीते हम आज आप यानी कि चेप्टर नंबर बे अभ्यास अपने करवा है मूलभूत ख्यालों शाकल्पनाओं अर्थशास्त्र बीजु चेप्टर से मूलभूत ख्यालों शाकल्पनाओं तो आप वास्तविक रीते प्रस्ताव मानवी आर्थिक वर्तन अभ्यास अर्थशास्त्र में थे मानवी आर्थिक वर्तन अभ्यास है ये आप अर्थशास्त्र में थे अर्थशास्त्र अभ्यास के संबंध में कितना पाया ख्यालों तद्दन विस्तृत अर्थ में थे कारण के वारंवार ख्यालों उपयोग में आए थे शुरुआत में तबक्का में आ शब्दों अर्थों मूलभूत ख्यालों विषय समझण मेड़ी लेवा अर्थशास्त्र में आवे पछी अभ्यास सरल समझपूर्वक बन स तो आप आ चेप्टर की अंदर आ प्रकरण में आप जुए कि वस्तुओं सेवाओं साधनों ने लगी सकता है पी बीजू से किंमत मूल्यों तथा तफावत संपत्ति कल्याण व्यापार चक्र विषय प्राथमिक समझण मेरे सकते आ चार पॉइंट पर आप जुए कि आ चेप्टर की अंदर आप मूलभूत ख्याल यानी कि चेप्टर में भरवा तो पहले जो पहला वस्तुओं सेवाओं साधन बीजा पॉइंट में किंमत मूल्यों अर्थ और तफावत संदर्भ तीसरे से संपत्ति कल्याण विषय चौथे से व्यापार चक्र विषय प्राथमिक समझण में विश्वास तो आप जो कि किंमत मूल्य एना विषय आप अभ्यास कर तो मूल्य पड़े गए आप जी के अपना रोजिंदा जीवन व्यवहार की अंदर आप किंमत मूल्य ये लगभग सामान शब्द तरीके आप वापरी छे तो आप जो सकते थे कि वस्तु आ वस्तु मूल्यवान है उपरांत आ वस्तु कीमती है आ मूल्य खूब आ मूल्य कोईपण वस्तु आप लीए तो आप कहीं कहूँ भाई आ गोल्ड पेन हो आप कहते हैं आ गोल्ड पेन सोना हो आप किंमत मूल्य खूब ऊँचू है एम आप चर्चाओ करता वगैरह बाबत किंमत मूल्य लगभग सामानार्थी शब्द तरीके वपराय से तो आप अर्थशास्त्र की अंदर अपने जो सकी अर्थशास्त्र में किंमत मूल्य अर्थ यानी कि समझवा जुदो अर्थ थे किंमत मूल्य न आप जुए मूल्य को कही सकते मूल्य आप अर्थ जो किंमत मूल्य है व्यवहार में मूल्य ने रीते जो है तो आप जो सकते प्रकार पड़े तो उपयोगिता मूल्य विनिमय मूल्य उपयोगिता मूल्य बीजो प्रकार से विनिमय मूल्य तो उपयोगिता मूल्य को नहीं कहवा तो वस्तु मानव जीवन के उपयोगी है उपयोगिता मूल्य दर्शाए वस्तु मानव जीवन के उपयोगी है उपयोगिता मूल्य दर्शाए थे दाखला तरीके अपने कही सकते कि खोराक पानी सूर्यप्रकाश हवा आपको उपयोगी मूल्य दर्शाए मानव जीवन में पे अपने कही सकते कि विनिमय मूल्य बढ़े वस्तु की सेवा आपने जेना बदला में अन्य वस्तु की सेवा लेवानी चाहे त्यार एक वस्तु बदला में अन्य वस्तु केटला एकमों मळे जे जे वस्तु की विनिमय मूल्य दर्शाए थे अपने जो दाखला तरीके घऊना बदला में कितना प्रमाण में चोखा मळशे ते घऊनुं विनिमय मूल्य दर्शाए थे फरीथी आपणे बंने एक वक्त व्याख्या रिलेशन करना है उपयोगिता मूल्य देशो के वस्तु मानव जीवन माटे केटली उपयोगी छे ते तेनुं उपयोगिता मूल्य दर्शाए छे दाखला तरीके खोराक पाणी सूर्यप्रकाश हवा आखुं उपयोगी जीवन उपयोगिता मूल्य आपणे दर्शाए छे हवे विनिमय मूल्य ने शू विनिमय वस्तु की सेवा आपी एना बदला में अन्य वस्तु की सेवा लेवानी थाय त्यारे एक वस्तु बदला में अन्य वस्तु केटलाक एकमो मळे छे जे ते वस्तु विनिमय मूल्य दर्शाए छे दाखला तरीके घऊना बदला में केटला प्रमाण में चोखा मळशे ते घऊनो विनिमय मूल्य दर्शाए छे तो आपणे एम कही शकाय के
એટલે કે
આપણે જે વસ્તુઓ છે અને જે માનસિક રીતે સંતોષનારી બાબતો એ સેવા છે. હવે વસ્તુઓના પ્રકાર એના પછી આપણને આવે છે. વસ્તુઓના પ્રકાર એટલા છે ક્યાં ક્યાં, તો આપણે જે વસ્તુઓના પ્રકાર કુલ વર્ગીકરણ યાને કે આપણે પાંચ પ્રકાર આપ્યા છે. કેટલા વસ્તુઓના પ્રકારને આપણને પાંચ પ્રકાર દર્શાવ્યું છે. તો આપણે જોઈએ છે કે જરૂરિયાત સંતોષના ચીજ વસ્તુઓ અને સેવાનું વર્ગીકરણ નીચે મુજબ છે. તો આપણે જોઈ શકીએ છીએ કે પહેલું છે એમાં પાંચ પ્રકારની અંદર યાને કે ભૌતિક અને અભૌતિક વસ્તુઓ, પહેલું વસ્તુની સેવાના પ્રકારની અંદર. તો ભૌતિકતાના આધારે પણ બે પ્રકાર છે. ભૌતિકતાના આધારે કેટલા પ્રકાર કરવામાં આવે છે? બે પ્રકાર. પહેલું છે ભૌતિક વસ્તુઓ અને અભૌતિક વસ્તુઓ. તો એની અંદર યાને કે અભૌતિક વસ્તુઓ કે જેને આપણે સેવા તરીકે ઓળખીએ છીએ, દાખલા તરીકે દડો, બેટ, ટાઈમર્સ, ટીવી, ફ્રીજ, મોબાઈલ, આ માપી શકાય અને જોઈ શકાય એ આપણી ભૌતિક વસ્તુઓ છે. જ્યારે સંગીત, શિક્ષણ, દાખલાની શાળા આ બધી અભૌતિક વસ્તુઓ કે સેવાઓ છે. આ બીજા પ્રકાર છે સર્વસ્વ વિલંબ વસ્તુઓ અને આર્થિક વસ્તુઓ. બીજો પ્રકાર આપણે બતાવ્યો છે કે સર્વસ્વ વિલંબ અને વસ્તુઓ અને આર્થિક વસ્તુઓ. સર્વસ્વ વસ્તુઓ શું? કે જે વસ્તુ કે સેવાનો પુરવઠો કોઈ કોઈનો અંકુશ જ ના હોય, જે યાને આપણે વસ્તુ કે સેવાના પુરવઠામાં કોઈનો અંકુશ જ ન હોય અને જે વસ્તુ કે સેવા સૌને જ્યારે જેટલા પ્રમાણમાં જોઈએ ત્યારે પ્રાપ્ત થતી હોય તો તે વસ્તુઓ સર્વસુલભ વસ્તુઓ છે. દાખલા તરીકે આપણે કહી શકાય છે કે હવા અને સૂર્યપ્રકાશ, જે આપણે યાને જોઈએ તો મળી શકે છે, અમાપ છે એને કહી શકાય. અને જેટલા પ્રમાણમાં આપણે જોઈએ એટલા પ્રમાણમાં આપણને સૂર્યપ્રકાશ અને હવા મળે. જે વસ્તુના પુરવઠાને કાબૂમાં રાખી શકાય છે, જે વસ્તુના પુરવઠાને આપણે કાબૂમાં રાખી શકીએ છીએ, જેની અછત છે જે વસ્તુ તેને અને જે માટે આ માટે જેનું ખરીદ વેચાણ થઈ શકે છે, આ માટે જેનું ખરીદ વેચાણ થઈ શકે એ તમામ વસ્તુઓ કે સેવાઓ આર્થિક વસ્તુ કે અછતવાળી વસ્તુઓ કહેવામાં આવે છે. ત્રીજો પ્રકાર છે નાશવંત વસ્તુઓ અને ટકાઉ વસ્તુઓ. ત્રીજો પ્રકાર બતાવ્યો છે નાશવંત વસ્તુઓ અને ટકાઉ વસ્તુઓ. વસ્તુના ટકાઉપણાના આધારે બે પ્રકાર પાડી શકીએ. વસ્તુના આધારે આપણે ટકાઉના આધારે બે પ્રકાર આપણે પાડી શકીએ છીએ. પહેલું છે નાશવંત વસ્તુઓ અને બીજું છે ટકાઉ વસ્તુઓ. કેટલીક વસ્તુનો વપરાશ કરતાની સાથે અંત આવે છે. કેટલીક વસ્તુઓ છે વપરાશની સાથે જેનો અંત આવે છે એને નાશવંત વસ્તુઓ કહેવામાં આવે છે. જ્યારે કેટલીક વસ્તુઓ લાંબા ગાળા સુધી વપરાશ કરી શકાય છે અને તે ટકાઉ વસ્તુઓ છે. આપણે દાખલા તરીકે બિસ્કીટ, દૂધ યાને કે ફળો, આનો સમયગાળો ઓછો હોય છે. વપરાશ ન લો તો પણ તે લાંબા સમય સુધી યાને કે ઉપયોગમાં રહેતી નથી, એટલે કે નાશવંત વસ્તુઓ છે. ત્યારે દૂધ, કપડાં, ફ્રીજ, ટીવી આ લાંબા ગાળા સુધી વપરાશમાં રહી શકે છે તો તે ટકાઉ વસ્તુઓ છે. હવે આપણે એના પછી બીજો પ્રકાર જોઈએ છે એ ચોથો પ્રકાર ખાનગી વસ્તુઓ અને જાહેર વસ્તુઓ. વસ્તુના માલિકીપણા તથા વપરાશના સ્વરૂપના આધારે બે પ્રકાર પડે છે. જો વસ્તુના માલિકીના અને વપરાશના આધારે બે પ્રકાર પડે છે, ખાનગી વસ્તુ અને જાહેર વસ્તુ. વસ્તુની માલિકી ખાનગી વ્યક્તિગત કે ખાનગી વસ્તુ છે. જો માલિકીની ખાનગી અને વ્યક્તિગત રીતે હોય એ ખાનગી વસ્તુ છે. તે વસ્તુનો વપરાશનો નિર્ણય ખાનગી વ્યક્તિના આધીન જ હોય છે. આપણે કહી શકાય કે જે વસ્તુની માલિકી જાહેર સંસ્થા કે સેવાઓ કે સરકારની હોય એ જાહેર વસ્તુઓ છે. જેનો વપરાશ નિર્ણય કોઈ પણ વ્યક્તિગત ધોરણે કરી શકાતો નથી. વપરાશની વસ્તુની રીતે ખાનગી વસ્તુ કે જાહેર વસ્તુનો વિચાર કરી શકાય છે. જે વસ્તુમાં સ્પર્ધાનો ગુણ છે અને વંચિતતાનો ગુણ છે તે ખાનગી વસ્તુ છે. એટલે કે જે વસ્તુને એક વ્યક્તિ વપરાશ કરે ત્યારે બીજી વ્યક્તિ તે વસ્તુનો વપરાશ કરતો નથી, તેને સ્પર્ધાનો ગુણ ધરાવે છે. દાખલા તરીકે જે બિસ્કીટ એક બાળક ખાય છે તે જ બિસ્કીટ બીજાને આપી શકાતું નથી. તો આપણે જોઈ શકીએ છીએ બધી ખાનગી વસ્તુઓ વંચિતતાનો
કારણ છે. આપણે હંમેશા કહે જે વ્યક્તિ કિંમત ન ચૂકવે તેને જે તે વસ્તુના વપરાશમાંથી વંચિત રાખી શકાય છે. દાખલા તરીકે કિંમત ન ચૂકવે તેને મોબાઈલ ફોન વાપરવા મળી શકતો નથી. આપણે જે આનાથી વિવિધ જાહેર વસ્તુઓ અને વપરાશ સામૂહિક ધોરણો થાય છે. આપણે એમ પણ કહી શકાય કે તે બિન સ્પર્ધાત્મક અને બિન વંચિતતાનો ગુણ ધરાવે છે. આપણે બિન સ્પર્ધાત્મક એટલે કે એક વ્યક્તિના વપરાશ કરે છે તો તેમાં બીજી વ્યક્તિના વપરાશમાં ઘટાડો થતો નથી. દાખલા તરીકે બગીચાનો લાભ એક વ્યક્તિ લે ત્યારે બીજાને લાભ ઘટાડો થતો નથી. બિન વંચિતતા એટલે કે કિંમત ન ચૂકવે તેની વસ્તુ કે સેવાના લાભથી વંચિત રાખી શકાતા નથી. ટૂંકમાં ખાનગી વ્યક્તિ છે, ટૂંકમાં જેની ખાનગી માલિકી છે, સોરી, વ્યક્તિગત ધોરણે વપરાશ થાય છે તેનું વપરાશનું ક્ષેત્ર મર્યાદિત છે. તે ખાનગી વસ્તુ જ્યારે તેનો વપરાશ સામૂહિક ધોરણે થઈ શકે છે. જેની માલિકી સામૂહિક અને સરકારની છે તેના વપરાશનું ક્ષેત્ર વિશાળ હોય છે. આપણે જોઈ શકીએ છીએ કે જેનો વપરાશ યાને આપણે જોઈ શકીએ છીએ કે સામૂહિક ધોરણે માલિકીના ધોરણે થતું હોય છે અને તેનું ક્ષેત્ર વિશાળ અને જાહેર વસ્તુઓ વપરાશ છે. હવે પાંચમો પ્રકાર આપણને આવે છે કે વપરાશી વસ્તુઓનું ઉત્પાદક વસ્તુઓ જેને કહી શકાય. તો આપણે જોઈ શકાય છે કે પાંચમું માનવની જરૂરિયાતો સંતોષનારી વસ્તુઓ બે રીતે માનવ જરૂરિયાતો સંતોષાય છે. પ્રત્યક્ષ રીતે સીધો સંતોષ મળે છે, જ્યારે પરોક્ષ રીતે જરૂરિયાત સંતોષોમાં એ મદદ કરે છે. દાખલા તરીકે ખોરાક માનવીની જરૂરિયાત સીધો સંતોષાય છે. જ્યારે આપણે જોઈ શકીએ છીએ ખોરાક તૈયાર કરનાર વાસણ માણસની જરૂરિયાતનો પરોક્ષ રીતે સંતોષ કરે છે. કપડાંની જરૂરિયાતને સીધી રીતે સંતોષાય છે. જ્યારે કપડાં બનાવવામાં વપરાતું કપાસ કે કપાસના ઉત્પાદકના વપરાતા સાધનો જરૂરિયાતોથી પરોક્ષ કહેવામાં આવે છે. આ રીતે વસ્તુઓ સીધી પ્રત્યક્ષ વપરાશ દ્વારા જરૂરિયાત સંતોષાય છે તે વપરાશી વસ્તુઓ છે અને જે ઉત્પાદન પ્રક્રિયાના ભાગે પુષ્ટિગુણનું સર્જન કરવામાં મદદરૂપ બને છે. ઉત્પાદક વસ્તુઓ છે ટ્રેક્ટર, ઉત્પાદનના મશીનો વગેરે ઉત્પાદક વસ્તુઓ છે. તો આપણે પાંચ પ્રકારો વસ્તુઓના પાંચ પ્રકારની અંદર જેને કહે છે ભૌતિક અને અભૌતિક વસ્તુઓ, નંબર એક, નંબર બે સર્વસુલભ વસ્તુઓ અને આર્થિક વસ્તુઓ, નંબર ત્રણ નાશવંત વસ્તુઓ અને ટકાઉ વસ્તુઓ, નંબર ચાર ખાનગી વસ્તુઓ અને જાહેર વસ્તુઓ અને પાંચમું વપરાશી વસ્તુઓ અને ઉત્પાદક વસ્તુઓ. આપણે વસ્તુઓના પાંચ પ્રકાર વિશે આપણે આજે ચર્ચાઓ કરી. પછી નેક્સ્ટ યાને બીજા આવતા વીકની અંદર આપણે પાછા આગળ યાને કે સંપત્તિ અને કલ્યાણ વિશે, સંપત્તિનો અર્થ અને લક્ષણો વિશે પછી આપણે ચર્ચા કરીશું. યાને કે સંપત્તિના પ્રકારો વિશે, પછી આવશે ઉત્પાદનના સાધનો, ઉત્પાદનના સાધનો, ઉત્પાદનના મુખ્ય સાધનો કેટલા છે, ક્યાં ક્યાં, એના વિશે આપણે ચર્ચા કરીશું. તો આ રીતે આપણે જે મૂડી કે ચાર જે વ્યાપાર ચક્ર કોને કહેવાય છે, વ્યાપાર ચક્રની વ્યાખ્યા, વ્યાપાર ચક્રના તબક્કા એ રીતે આપણે આવતા વીકની અંદર ચર્ચા કરીશું. તો આ રીતે આપણે અહીંયા સુધી આપણા સુધી ચર્ચા કરીશું.